જે પણ લોકોને શરીરમાં કફની તકલીફ હોય, ફેફસામાં છાતીમાં કફ છે, ચોંટેલો રહેતો હોય, બારે માસ કફની તકલીફ છે, શિયાળામાં ખાસ કરીને જેમને કફની તકલીફ થાય છે, અથવા તો જે લોકો ઠંડા પ્રદેશમાં રહે છે એ લોકોને કફ, ન્યુમોનિયા જેવી તકલીફ છે એ હંમેશા માટે રહેતી હોય, ફેફસા છે એમના થોડા ઘણા વીક રહેતા હોય, અથવા છાતીમાં અને ફેફસામાં કફ હંમેશા ચોંટેલો રહેતો હોય. ઇન્ડિયામાં પણ ઘણા એવા લોકો છે કે જેમના લોહીની અંદર કફ ભળેલો છે. હવે આ તકલીફથી 100% છુટકારો કઈ રીતના, એકદમ નેચરલ કઈ રીતના છુટકારો મેળવવો, કોઈ દવાઓ વગર, આના માટે તમે આ વિડીયો ખાસ જોઈ લો, છેલ્લે સુધી જુઓ. એક મિનિટ તમારા માટે, એક સેકન્ડ તમારા માટે ઉપયોગી સાબિત થશે. હવે હું તમને એક મુદ્રા બતાવીશ, એ પછી તમને એક બે ઉપચાર પણ બતાવીશ, પણ પહેલા મુદ્રા બતાવું છું અને શા માટે, કઈ રીતના ફાયદો કરશે એ તમને જણાવું છું. એક મુદ્રા જે મુદ્રાનું નામ છે સૂર્ય મુદ્રા. જી હા, સૂર્ય મુદ્રા એટલે સામાન્ય રીતે સૂર્યની જેમ શરીરને ગરમ કરે છે. જેમ તમે સૂરજના તડકામાં અડધો કલાક ઊભા રહો તો તમે પરસેવો થઈ જાઓ, ઉનાળામાં તો ઓલરેડી તમે આખો દિવસ પરસેવો થતા હોય, તો એ રીતના આ જે સૂર્ય મુદ્રા છે એ શિયાળામાં તમારા શરીરને પરસેવો કરવા માટેનું કાર્ય કરશે, એટલે કે શરીરને ગરમ કરવાનું કાર્ય કરે છે. સૂર્ય મુદ્રા કરવાથી તમારું શરીર ગરમ થાય છે અને સાથે સાથે ચામડીની અંદર ચોંટેલી જે સ્થૂળતા, મતલબ જે ચરબી છે ને, એ પણ પીગળવાનું ચાલુ થશે. ફેફસાની અંદર ચોંટેલો કફ છે એ પણ પીગળવાનું ચાલુ થશે. તમારા નસની અંદર કફ હોય, કોલેસ્ટ્રોલની તકલીફ છે તો એ કોલેસ્ટ્રોલ પણ ધીરે ધીરે શરીરમાંથી બહાર નીકળી જશે. હું તમને ગેરંટી આપું છું, સૂર્ય મુદ્રા ડેઈલી તમે કરશો તો ડાયાબિટીસ જેવી બીમારીથી છુટકારો મળશે, કોલેસ્ટ્રોલ ઠીક થાય એટલે હૃદય રોગ જેવી બીમારીઓથી પણ તમને આરામથી છુટકારો મળી જાય. શિયાળાની અંદર ઘણી વખત એવું થાય છે કે બ્લડ છે જામી જવાના કારણે ઘણા લોકોને કાર્ડિયો અરેસ્ટ આવે છે, એટેક આવે છે, આ તકલીફ થાય છે. આનાથી બચવું હોય તો શરીરને પહેલા ગરમ કરતા શીખો. એ માટે હાથની કઈ આંગળી છે કે જેના વડે તમે સૂર્ય મુદ્રા કરશો, અને બીજા કયા ફાયદાઓ છે એ પણ હું તમને આગળ જણાવું છું. પહેલા બંને હાથે, પહેલા એક નિયમ જણાવું કે કોઈ પણ પ્રકારની મુદ્રા તમારે કરવી છે તો બંને હાથનો ઉપયોગ કરવાનો છે. એક હાથનો ઉપયોગ કરવાથી કોઈ એક ભાગને જ ફાયદો થાય. બેસીને ન કરી શકતા હોય તો ખુરશીમાં બેસીને કે સૂતા ચાલતા તમે 100% કરી શકો. હવે સૌથી આ મુદ્રા કરવા માટે આપણે હાથની આ જે આંગળી છે, બીજી આંગળી, એ આંગળીને આ રીતના વાળો, એના ઉપર અંગૂઠો આ રીતના રાખી દો. બંને હાથે તમારે મુદ્રા કરવાની છે, એટલે આ રીતના તમે આ મુદ્રા કરો. આપણા અંગૂઠાનું ટેરવું છે, આંગળી ઉપર આ રીતના રાખી દો. 15 મિનિટ જમ્યાના અડધો કલાક પછી 15 મિનિટ માટે આ રીતના તમારે આ મુદ્રા કરવાની છે. 15 મિનિટ કરશો એટલે શરીરની અંદર ગરમી ઉત્પન્ન થશે. એટલા માટે જ ઉનાળાની અંદર તમારે આ મુદ્રા નથી કરવાની. તમારે કફ તોડવો છે તો દિવસની અંદર ટોટલ 45 મિનિટ માટે આ મુદ્રા કરી નાખો. એક બે વખત નહીં, પણ સતત તમે કફને 100% તમારા શરીરમાંથી નાશ પમાડવા માંગો છો. વર્ષોથી ચાલ્યો આવતો કફ છે, અમુક સમયે જ તમારા શરીરમાં કફ વધે છે, તો એ કફથી તમારે છુટકારો મેળવવો છે. તો સૂર્ય મુદ્રાને કમસે કમ 45 મિનિટ દિવસમાં 2 વખત કરો. એકવાર 20 મિનિટ જમ્યા બાદ બપોરે કરી લો, અડધો કલાક પછી જમ્યાના અડધો કલાક પછી, રાત્રે અડધો કલાક પછી જમ્યાના અડધો કલાક પછી તમે આ કરી લો. આનાથી શરીરમાં તમને ન્યુમોનિયાની તકલીફ છે, ન્યુમોનિયાના કારણે હોસ્પિટલાઇઝ તમારે થવું પડ્યું છે, તો એ જ સમયે પણ તમે આ મુદ્રા કરી શકો. તમારી પાચન ક્રિયા પણ વધારે છે, શરીરને ગરમી આપે છે, સાથે તમારા શરીરની અંદર વધી રહેલી જે ચરબી છે એ ચરબીના થરને પણ તોડવાનું કાર્ય છે એ સૂર્ય મુદ્રા કરે છે. સૂર્ય મુદ્રા કરવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે, અસંખ્ય ફાયદાઓ આમાં બતાવેલા છે. હું વધારે વાત કરીશ તો વિડીયો લાંબો થશે. શોર્ટમાં તમને કહું, શરદીના કારણે તમારું માથું દુખતું હોય, સાઇનસના કારણે માથાનો દુખાવો છે, નાક જામેલા રહેતા હોય, સાઇનસના કારણે તમને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે, નસકોરા તમારા બોલતા હોય, તો એ સમયે પણ તમને સૂર્ય મુદ્રા છે ગજબનો ફાયદો આપશે. આનાથી થાઇરોઇડની ગ્રંથિ પણ દબાય છે. તમે અનામિકા આંગળીને આ રીતના દબાવશો ને એટલે થાઇરોઇડ ગ્રંથિ પણ દબાય છે, જેનાથી થાઇરોઇડના રોગ હોય તો એ થાઇરોઇડના રોગ મટે છે.
થાઇરોઇડના કારણે તમને સ્થૂળતા આવી ગઈ છે, નબળાઈ આવી છે, તો એ નબળાઈ પણ તમારી દૂર થાય છે. વિડીયો લાંબો ન બને એટલે અહીંયા જ આપણે વિડીયો પૂર્ણ કરીએ, પણ વિડીયોને જલ્દીથી બીજા લોકો સુધી શેર કરો, જેથી એ લોકો પણ આ માહિતી જાણી શકે. અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બધા લોકોને જણાવો. આવી માહિતી તમને ફ્રીમાં તો કોઈ નહીં આપી શકે.